આજરોજ પૂર્વ વિસ્તારમાં ફોટોગ્રાફર સંગઠનના સભ્યો દ્વારા આંશિક લોકડાઉનમાં ફોટો સ્ટુડિયો ખોલવા માટે પરવાનગી આપવા બાબતે વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી। કોરોનાની મહામારી વચ્ચે કોરોનાના વધતા જતા કેસોને ધ્યાનમાં રાખીને વધુ સંક્રમણ ન ફેલાય તે માટે ગુજરાત સરકાર દ્વારા તારીખ 28 એપ્રિલથી તારીખ 18 મે સુધી વિવિધ તબક્કામાં આંશિક લોકડાઉન જાહેર કરવામાં આવ્યું છે, જેમાં આવશ્યક જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓની દુકાનો જ ફક્ત ખુલ્લી રાખી શકાશે। બીજી તરફ હાલમાં કોરોનાની મહામારીના કારણે ઘણા લોકો મૃત્યુ પામી રહ્યા છે, તેઓના શ્રદ્ધાંજલિના ફોટોઓની જરૂર પડતી હોય છે। સાથે જ મેડિક્લેમ તથા અન્ય સરકારી કામકાજમાં ફોટાઓની જરૂર પડતી હોય છે। સાથે જ લગ્નની સિઝન પણ છે, ત્યારે ફોટોગ્રાફરો ફોટોગ્રાફ્સના કામગીરી માટે થોડીવાર માટે પણ દુકાનો ખોલી શકતા નથી। કેટલાય ફોટો સ્ટુડિયો ભાડે લીધેલા છે, તો ઘણા કેમેરા, વિડીયો કેમેરા સહિતના ફોટોગ્રાફી ઉપકરણો લોન પર લીધા હોય તેવા ફોટોગ્રાફરોની હાલત કફોડી બની છે। સરકાર દ્વારા પણ ફોટોગ્રાફરને કોઈ આર્થિક સહાય આપવામાં આવી નથી, ત્યારે આજરોજ શહેરના પૂર્વ વિસ્તાર ફોટોગ્રાફર સંગઠનના સભ્યો દ્વારા વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી સવારે 10 થી 2 વાગ્યા સુધી ફોટો સ્ટુડિયો ખોલવાની મંજૂરી આપવામાં આવે તેવી રજૂઆત સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું। જી, આજે ક્યાં અને શું રજૂઆત લઈને આવ્યા છો? આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે કે અમારા ફોટોગ્રાફરનું કેટલા ટાઈમથી અમે દુકાનો બંધ કરીને બેઠા છે, એના ભાડા ભરવાના આજે એટલી તકલીફ પડી છે। અમારા નાના બાળકો છે અને એ આજે સ્ટુડિયો જ ખોલવા નથી દેતા, અને અમે ખોલીએ છીએ તો પોલીસ આવીને, કોર્પોરેશન અધિકારીઓ આવીને દંડ સીધો વસૂલવાનું વાત કરે છે। એટલે અમે આજે કેટલા મહિનાથી અમે દુકાનો, આજે અમારો સ્ટુડિયો રોજી કેવી રીતના ચલાવવું એ જ ખબર નથી પડતી અમને લોકોને। આજે લગ્નો બી કેટલા ટાઈમથી અમે ઓર્ડર કરવા જઈએ છીએ, એનું ખાલી કાર્ડ સેવ કરવા જઈએ તો તરત જ આવીને એવું કહે છે કે તરત દુકાન પાવતી ફાળો આમ કરે છે। તો આજે અમે જઈએ ક્યાં આગળ? આજે કોને રજૂઆત કરીએ? આજે સમજ નથી પડતી અમને કે અમે શું કરીએ આ સ્થિતિની અંદર। આજે કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે કે અમે પ્લીઝ કે સવારે 8 થી 2નું કંઈક અમને સ્ટુડિયો ખોલવાનું બી એક આપે તો વધારે સારું છે, એવું અમે રજૂઆત કરવા આવ્યા છે। અમારા બધા મિત્ર મંડળ આખા ગ્રુપ છે, એ આજે મેડમને રજૂઆત કરી છે। હવે જોઈએ શું કહે છે સરકારશ્રીને, અમે કીધું છે, હવે આગળ શું થાય છે મેડમ કહેશે અમને। શું નામ છે? યતિનભાઈ ગોસ્વામી।